જય શ્રી કૃષ્ણ. તો સ્ટાન્ડર્ડ 8 ઇંગ્લિશ આઈ બુકમાં આપણે હવે શરૂ કરવાનું છે. યુનિટ નંબર 3માં આપણે કન્ટિન્યુ છે એ પ્રમાણે તે કે આ હો આઉચ યુનિટ નંબર 3નું નામ છે. અને આપણે એક્ટિવિટી 6માં જે આપણે જોઈએ છીએ એ જોવાનું છે. તો આપણે પેરેગ્રાફ નંબર છે 10 ત્યાંથી હવે શરૂ કરવાનું રહેશે. આઈ થિંક તમે લોકોએ છે ક્વેશ્ચન આન્સર પણ ફિલ કરી દીધા હશે. તો હવે જોઈએ વોટ અ લાઉડ વોઇસ. હવે આ પટાક કરતો અવાજ આવે. આગળ આપણે જોયું હતું કે જે એ પેપર બેગ છે એ બે હાથ વડે ફોડે છે એટલે એ પટાક કરતો અવાજ આવે છે. તો હવે જોઈએ વોટ અ લાઉડ વોઇસ ઇટ વોઝ. ઇટ એકો ઓવર ધ ફોરેસ્ટ. લાઉડ વોઇસ એટલે કે જોરથી અવાજ આવો, તો કે મોટો અવાજ આવો, તો કે એ કેવો મોટો અવાજ છે. ઇટ એકો ઓવર ધ ફોરેસ્ટ. એકો એટલે પડઘો. એ આખા જંગલમાં એનો પડઘો સંભળાય છે. ધ એલિફન્ટ સ્ટોપ. હવે છે એલિફન્ટ છે એ રૂકી જાય છે, થંભી જાય છે. અને ટ્રમ્પેટ એંગ્રીલી એન્ડ ટર્ન અવે. અને ટ્રમ્પેટ પોતાનો અવાજ છે એ ગુસ્સામાં કરે છે અને ટર્ન અવે ફરી પાછો વળી જાય છે. હી વોક ક્વિકલી થ્રુ ધ ટોલ ગ્રાસ એન્ડ સૂન ડિસએપિયર ઇન્ટુ ધ ફોરેસ્ટ. અને એ ઝડપથી ચાલવા લાગે છે થ્રુ ધ ટોલ ગ્રાસ એટલે કે ઊંચા ઘાસ ઉપરથી એન્ડ સૂન ડિસએપિયર ઇન્ટુ ધ ફોરેસ્ટ. અને ડિસએપિયર એટલે કે અદૃશ્ય થઈ જાય છે. ફોરેસ્ટ એટલે કે જંગલમાંથી અદૃશ્ય થઈ જાય છે, જલ્દીથી એ અદૃશ્ય થઈ જાય છે. વોટ એ યુઝફુલ ટ્રીક. હવે કહે છે કે આ કેવી સરસ યુક્તિ છે. બોથ ધ બોયઝ ફેલ્ડ રિલીવ. બંને બોયઝ અમિત અને ભૂપેન છે બંને છે રાહત અનુભવે છે. રિલીઝ એટલે કે રાહત અનુભવી. હી થોટ વી હેડ અ ગન સેડ ભૂપેન લાફિંગ સોફ્ટલી. યસ સેડ અમિત. હવે એ વિચારે છે કે આપણી પાસે ગન હોત તો. સેડ ભૂપેન. શું ભૂપેન એવું કહે છે કે આપણી પાસે ગન હોત તો. લાફિંગ સોફ્ટલી એટલે કે એ ધીમેથી હસે છે. યસ સેડ અમિત. અમિત એને હા પાડે છે કે હા હોત તો. તે વોક ટવર્ડ ધ કેમ્પ. અને તે બંને જ કેમ્પ તરફ પાછા જાય છે. આફ્ટર સમ ટાઈમ ભૂપેન સેડ. થોડા સમય પછી ભૂપેન બોલે છે લુક ધોઝ આર ધ લાઇટ ઓફ અવર કેમ્પ. થોડા સમય પછી ભૂપેન કહે છે કે જો સામે છે, લુક એટલે જોવું, સામે છે એ આપણા કેમ્પની લાઇટ છે. વોટ એ થ્રિલિંગ એક્સપિરિયન્સ ઇટ વોઝ. કેવો રોમાંચક અનુભવ હતો આપણા માટે. હવે આ પેરેગ્રાફ પછી હવે આપણે ક્વેશ્ચન કરીએ છીએ પેરેગ્રાફ થ્રુ એ કરવાના રહેશે. તો પહેલો ક્વેશ્ચન છે ભૂપેન મેડ અ લાઉડ વોઇસ વિથ ધ બ્લેન્ક્સ. કેનાથી એને મોટો અવાજ કર્યો હતો? તો કે ગન, બિગ બલૂન, પેપર બેગ, ઓલ ઓફ ધીસ. તો આપણે ઉલ્લેખ્યો હતો કે પેપર બેગ. શેનો ઉલ્લેખ થયો હતો કે પેપર બેગ. તો બોક્સમાં લખવાનું સી અને બ્લેન્ક્સમાં લખવાનું છે પેપર બેગ. બીજો છે હાઉ ડુ યુ નો ધેટ ધ સાઉન્ડ વોઝ લાઉડ. કઈ રીતે તમે કહો છો કે સાઉન્ડ છે કે આવાજ છે એ લાઉડ છે, ઊંચો છે? તો આપણે આવ્યું હતું કે ધ સાઉન્ડ વોઝ લાઉડ બીકોઝ કે ઊંચો છે કારણ કે ઇટ એકો ઓવર ધ ફોરેસ્ટ. આખા ફોરેસ્ટમાં છે એનો પડઘો સંભળાણો હતો. ત્રીજો પ્રશ્ન છે વોટ ડીડ ધ એલિફન્ટ ડુ આફ્ટર હિયરિંગ ધ લાઉડ વોઇસ મેડ બાય ભૂપેન. જેમ ભૂપેને અવાજ કર્યો હતો તો એનાથી એલિફન્ટને કયો રિએક્શન આવ્યું? એને સાંભળ્યું પછી એનું રિએક્શન શું હતું? તો કે ધ એલિફન્ટ સ્ટોપ્ડ. એલિફન્ટ રૂકી જાય છે. ટ્રમ્પેટ એંગ્રીલી એન્ડ ટર્ન અવે. અને પાછો ફરી જાય છે. હી વોક થ્રુ ધ ટોલ ગ્રાસ એન્ડ ડિસએપિયર ઇન ધ ફોરેસ્ટ. આવું આપણે આ વાક્ય આવ્યું હતું. ચોથું હુ ફેલ્ટ રિલીવ. હવે કોણ રાહત અનુભવે છે? તો કે બે બોયઝ છે એ શું નામ છે? બોથ ભૂપેન એન્ડ અમિત ફેલ્ટ રિલીવ. બંને છે એ રાહત અનુભવે છે. નેક્સ્ટ પેજમાં છે પાંચમો પ્રશ્ન વોટ ડીડ ધ એલિફન્ટ મિસ્ટેક ધ સાઉન્ડ ઓફ ધ પેપર બેગ ફોર. વોટ ડીડ ધ એલિફન્ટ મિસ્ટેક ધ સાઉન્ડ ઓફ ધ પેપર બેગ ફોર. તો ધ એલિફન્ટ મિસ્ટુક, અહીંયા આપણે ભૂતકાળ કરી નાખવાનું, મિસ્ટુક ધ સાઉન્ડ ઓફ ધ પેપર બેગ ફોર ધ સાઉન્ડ ઓફ અ શોટ ફ્રોમ અ ગન. તો કે એલિફન્ટને શું લાગ્યું હતું કે એને શું મિસ્ટેક થઈ ગઈ હતી કે એને શું લાગ્યું હતું કે તો એલિફન્ટને લાગ્યું કે આ ગનનો અવાજ છે, ગોળી ફૂટવાનો અવાજ છે. છઠ્ઠું વિચ ઓફ ધ ફોલોઈંગ વર્ડ્સ મીન્સ આઈડિયા. હવે આઈડિયાનો અર્થ શું થાય છે? તો એકો, ટ્રીક, એક્સપિરિયન્સ, સોફ્ટલી. તો આપણે કહીએ છીએ ને ટ્રીક, આવો શબ્દ આપણે આવ્યો છે ઉપર, ટ્રીક. સાતમો ધ એલિફન્ટ થોટ that the boys had a blanks. એલિફન્ટને શું લાગ્યું હતું કે બોયઝની પાસે શું છે? તો કે બલૂન, બેગ, ગન, સ્ટીક. એલિફન્ટને ખબર હતી નહીં કે એની પાસે બલૂન છે અથવા બેગ છે. તો એની પાસે શું લાગ્યું એને? તો કે ગન. શું લાગ્યું? ગન. Who said this? Look, these are the light of our camp. આ કોણ બોલે છે? તો કે આ બોલે છે ભૂપેન.
ભૂપેન સેડ ધીસ. આ ભૂપેન કહે છે, બોલે છે. નવમું છે ધ બોયઝ હેડ અ બ્લેન્ક્સ એક્સપિરિયન્સ. કેવો એક્સપિરિયન્સ થયો? લાસ્ટ લાઇનમાં જ આપણે જોયું હતું, થ્રિલિંગ, એક્સાઇટિંગ, હેપી, સેડ. તો કે એને થ્રિલિંગ, આપણે આવો શબ્દ આવ્યો તો થ્રિલિંગ એટલે કે રોમાંચક અનુભવ થયો હતો. તો બોક્સમાં લખવાનું છે એ અને બ્લેન્ક્સમાં લખવાનું છે થ્રિલિંગ. 10મો પ્રશ્ન છે લિસ્ટ આઉટ ધ એક્સક્લેમેટરી સેન્ટેન્સ ફ્રોમ ધ ગિવન પેરેગ્રાફ. પેરેગ્રાફમાં છે એક્સક્લેમેટરી એટલે કે ઉદ્ગાર ચિહ્નવાળા જે સેન્ટેન્સ એવા એ લખવાના છે. તો આપણે પહેલો આવ્યો તો વોટ એ લાઉડ વોઇસ ઇટ વોઝ. શું અવાજ છે? વોટ અ યુઝફુલ ટ્રીક. વોટ અ થ્રિલિંગ એક્સપિરિયન્સ ઇટ વોઝ. એટલે કે આ એક્સક્લેમેટરી સાઇનવાળા છે એવા એ આપણે લખવાના છે. આ લાસ્ટ પેરેગ્રાફ છે આપણે સમજ્યા એમાં. તો અહીંયા આપણું જે પેરેગ્રાફ થ્રુ ક્વેશ્ચન આન્સર પૂરા થાય છે. તો હવે ક્વેશ્ચન નંબર 7 આપેલો છે ડુ એઝ ડાયરેક્ટેડ. માગ્યા મુજબ જવાબ આપો. તો કે માગ્યા મુજબ જવાબ તો કે કંઈક સાચું કરવાનું છે, કંઈક ખોટું કરવાનું, એટલે કે ટ્રુ અથવા ફોલ્સ છે, બ્લેન્ક્સ છે, એટલે એ પ્રમાણે આપણે માગ્યા મુજબ જવાબ આપવાના રહેશે. પેલું છે ગીર ફોરેસ્ટ ઇઝ ફેમસ ફોર લાયન. બ્લેન્ક્સ ટ્રુ ઓર ફોલ્સ. તો કે ગીર ફોરેસ્ટ ઇઝ ફેમસ ફોર લાયન. લાયન માટે છે એ ફેમસ છે. તો કે ટ્રુ. શું આવશે? ટ્રુ. આસામ લાય ઇન ધ નોર્થ ઇસ્ટ ઓફ ઇન્ડિયા. તો આસામ છે એ નોર્થ ઇસ્ટમાં આવેલું છે. તો કે સાચું, ટ્રુ. ધ ક્રાય ઓફ એન એલિફન્ટ ઇઝ કોલ્ડ અ બ્લેન્ક્સ. એટલે કે એલિફન્ટનો જે અવાજ છે એ ક્રાય ચીસ છે એને શું કહેવાય છે? તો કે રોર, ગર્જના કહેવાય છે. ટ્રમ્પેટ, ટ્રીમ્પેટ, ઓલ ઓફ ધીસ. તો શું આવશે? તો કે બી. શું આવશે? બી, ટ્રમ્પેટ. આપણે શબ્દ ખાલી શું આવ્યો? ટ્રમ્પેટ. તો બોક્સમાં લખવાનું છે બી. ચોથો પ્રશ્ન છે અમિત લીવ ઇન બ્લેન્ક્સ. તો અમિત ક્યાં રહેતો હતો? તો કે ગુજરાત. આપણે જોયું હતું કે અમિત છે એ ગુજરાતનો હતો. પાછું ઇન વિચ પાર્ટ ઓફ ધ ઇન્ડિયા ઇઝ આસામ સિચ્યુએટેડ. તો આપણે બીજી જે ટ્રુ ફોલ્સ આવેલો છે એ છે આસામ ઇઝ સિચ્યુએટેડ ઇન ધ નોર્થ ઇસ્ટ પાર્ટ ઓફ ઇન્ડિયા. તો અહીંયા આપણે જોઈ લીધું કે માંગ્યા મુજબ જવાબ આપો. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે એક્ટિવિટી 7 છે થોડીક એલિફન્ટ વિશે માહિતી આપેલી છે એ જોવાનું રહેશે. ત્યાં સુધી તમારે જે એક્ટિવિટી 6 આખી એ કમ્પ્લીટ કરવાની રહેશે અને સ્પેલિંગ પણ કમ્પ્લીટ કરવાના રહેશે. થેન્ક યુ એવરીવન.